साबरकांठा जिल्लाना हिम्मतनगर शहर में मुख्य बजार टावर रोड पर आवेल नवा बजार में पालिका द्वारा नवीनीकरण हेरिटेज रोड बनावानी कामगिरी चाली रही है, त्यारे स्वयंभू बजार बंद राखीने हायरे नगरपालिकाना सूत्रोच्चार करी विरोध नोंधाव्यो हतो। जो कि नवा बजार रोड पर 300 उपरांत दुकानों आवेली छे। 301 मीटर हेरिटेज रोड शहर में प्रथमवार बनावामां आवी रह्यो छे। पालिका द्वारा जुलाई में हेरिटेज रोड की कामगिरी शुरू करवामां आवी हती, त्यारे धीमी गति थी चाली रहेल कामगिरी ने लईने वेपारीओ परेशान बन्या हता। अगाउ पण वेपारीओ धीमी काम ने लईने विरोध नोंधाव्यो हतो अने विस्तारना कोर्पोरेटर पासे पहोंचीने वेपारीओने आश्वासन आप्युं हतुं। तेम छतां कोई कामगिरी न थता ग्राहको नहीं आवता, तमाम वेपारीओ एकटा थईने धीमी गतिना काम ने लईने विरोध नोंधाव्यो हतो अने धरणा पर बैठा हता। धरणामां वेपारीओ साथे विरोधमां रोड पर वोर्ड नंबर 4ना कोर्पोरेटर पण जोडाया हता अने पालिका द्वारा नवीनीकरण रोडनी कामगिरी झड़पी थाय तेवी वेपारीओए मांग करी हती। હિંમતનગરનું હાર્દ સમા બજાર વિસ્તાર નવા બજાર રોડ, એમાં આવેલી લગભગ 300 દુકાનો આજ રોજ અમારા એસોસિએશન દ્વારા નગરપાલિકાએ આ રોડને રિનોવેશન માટે જુલાઈ મહિનામાં ચાલુ કરેલું કામ અને એ પછી મંથર ગતિએ એ લોકોની કાર્ય કરવાની પદ્ધતિ અને અમે છેલ્લા એક મહિનાથી સમગ્ર 300 દુકાનના એની અંદર કામ કરતા માણસો કરીબન 2000 માણસો બધા જ હેરાનગતિ થઈ રહ્યા છીએ। સિઝનનો સમય છે, ફેસ્ટિવલનો સમય છે, ગરાગીનો સમય છે અને એ જ વખતે આ લોકોએ મંથર ગતિથી જે અમને કમિટમેન્ટ કર્યા હતા એના વિરુદ્ધમાં, કામ કરવાની પદ્ધતિના વિરોધમાં આજે અમે સમગ્ર બજાર બંધ રાખીને અહીંયા વિરોધ પ્રદર્શન કરી રહ્યા છીએ। અમને એક જ અમારી માગણી છે અને વારંવાર આ બાબતે ભૂતકાળમાં છેલ્લા 15 દિવસમાં અમારી રજૂઆત થયેલી છે અને એ લોકોએ અમને જે તે સમયે અલગ અલગ વાયદા કર્યા હતા એ વાયદામાં કોઈ પણ વાયદા પૂરા નથી થયા અને આજે અમે બધા સૌ હેરાનગતિ થઈ રહ્યા છીએ અને અમે શાંત માણસો, વેપારી એટલે શાંત માણસો કહેવાય, એ લોકોએ ના છૂટકે આજે રોડ ઉપર ઉતરવું પડ્યું અને અમે અમારો મૌન વિરોધ, શાંત વિરોધ અત્યારે દર્શાવી રહ્યા છીએ અને અમારી એક જ માગણી છે કે એઝ અર્લીએસ્ટ અમારું બજારનું જે ધમધમતું થાય, અમને અમારા બજારની જે રોનક હતી એ વાપસ આવે એ જ અમારી ઈચ્છા છે અને એના વિરોધમાં આજે બધા બજાર બંધ રાખીને અહીંયા એકત્રિત થયા છીએ અને અમે અમારા મૌન ધરણા ચાલુ રાખીશું જ્યાં સુધી અમારી માંગણી પૂરી નહીં થાય ત્યાં સુધી। આગળ વાત કરીએ તો